નમસ્કાર, હું ડૉક્ટર માયા જિલ્કા, TN રાવ કોલેજ ઓફ ટીચર એજ્યુકેશન. વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે CC4નો યુનિટ 3 વિવિધ બોર્ડ, શાળા અને સંસ્થા પરિચયમાં આપણે 3.1 ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ GSEB વિશે વિગતે અભ્યાસ કર્યો. આજે આપણે આ સેશનમાં યુનિટ 3નો ભાગ 3.2 CBSE બોર્ડ અને 3.3 ICSE બોર્ડ વિશે વિગતે અભ્યાસ કરીએ. શરૂઆત કરતાં સર્વપ્રથમ 3.2 CBSE બોર્ડ વિશે ચર્ચા કરીએ. CBSE બોર્ડ એનું પૂરું નામ સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશન, કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ. આ બોર્ડની સ્થાપના 3 નવેમ્બર 1962ના રોજ થઈ હતી. આ બોર્ડનું મુખ્ય કાર્યાલય દિલ્હીમાં આવેલું છે. તેમનું સરનામું આ મુજબ હતું: શિક્ષા કેન્દ્ર 2 કોમ્યુનિટી સેન્ટર, પ્રીતવિહાર, દિલ્હી. પિનકોડ નંબર 110092. જે માધ્યમિક શાળાઓ આ બોર્ડ સાથે સંલગ્ન હોય છે તેવી માધ્યમિક શાળાઓ આ બોર્ડના નીતિ નિયમોને અનુસરીને આવી શાળાઓને ચલાવે છે. આ બોર્ડના ચેરમેન વિનીત જોશી હતા, પરંતુ હાલના આ બોર્ડના ચેરમેન અનિતા કરવાલ છે. આ બોર્ડ વિશેની માહિતી ઇન્ટરનેટના માધ્યમ દ્વારા પણ મેળવી શકાય છે. તેની વેબસાઇટ આ મુજબ છે: www.cbse.nic.in. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં આપણને 2 ગુણમાં CBSE બોર્ડની સંકલ્પના સમજાવો આવો પ્રશ્ન પૂછાય છે. તો આપેલ માહિતી મુજબ આપ સર્વે એનો ઉત્તર છે એ લખી શકશો. માધ્યમિક શાળાની લાક્ષણિકતાઓ. CBSE બોર્ડમાં વિદ્યાર્થીઓને પ્રવેશ માટેની સામાન્ય શરતો આ મુજબ છે. CBSE બોર્ડ અથવા ભારતના કોઈપણ રાજ્યના માન્ય બોર્ડ સાથે સંલગ્ન શાળાઓમાં અભ્યાસ કરતો હોય, જે તે શ્રેણીમાં નીચલા ધોરણમાંથી ઉત્તીર્ણ થઈને આવેલો હોય. વિદેશમાંથી આવતા વિદ્યાર્થીઓ અહીંના બોર્ડનું એલિજિબિલિટી સર્ટી મેળવેલું હોવું જોઈએ. આ બોર્ડમાં વિદ્યાર્થી પ્રવેશ માટેની વિશિષ્ટ જોગવાઈઓ આ પ્રમાણે છે. આ બોર્ડના નિયમો અનુસાર 8મા ધોરણમાં પ્રવેશ મેળવી શકાશે. બોર્ડના ધોરણ 8ની પરીક્ષા પસાર કરી હોય અથવા અન્ય બોર્ડની ધોરણ 8ની પરીક્ષા પસાર કરી હોય તેવા વિદ્યાર્થીઓ 9મા ધોરણમાં પ્રવેશપાત્ર ગણાશે. ધોરણ 10માં વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે. આ બોર્ડના નીતિ નિયમો અનુસાર પ્રવેશ પ્રવિધિ એટલે કે એડમિશન પ્રોસેસ છે એ આ પ્રમાણે છે, જેમાં કેન્દ્ર યા રાજ્ય સરકાર દ્વારા નિશ્ચિત કરાયેલા નોંધણીપત્રક એટલે કે રજિસ્ટરમાં જે તે વિદ્યાર્થીઓનું નામ નોંધવામાં આવે છે. દરેક વિદ્યાર્થીનો જનરલ રજિસ્ટર નંબર હોય છે. અન્ય શાળાઓમાંથી આવતા વિદ્યાર્થીઓના નામ ટ્રાન્સફર રજિસ્ટરને આધારે નોંધવામાં આવે છે. આ બોર્ડમાં પરીક્ષાર્થી તરીકે અરજી કર્યા પછી વિદ્યાર્થી ચેરમેનની મંજૂરી સિવાય અન્ય શાળામાં દાખલ થઈ શકતો નથી. CBSE બોર્ડમાં કોઈપણ વિદ્યાર્થીએ જ્યારે એડમિશન લેવું હોય ત્યારે તે વિદ્યાર્થીએ પ્રવેશપાત્ર હોય તો જ તે વિદ્યાર્થીને CBSE શાળાઓમાં પ્રવેશ મળી શકે છે. આ વિદ્યાર્થીઓ પરીક્ષા માટેની પાત્રતા હોવી જરૂરી છે, જે આ મુજબની હોવી જોઈએ.
વિદ્યાર્થીએ કોઈપણ બોર્ડનું 8મા ધોરણનું ઉત્તીર્ણ કર્યા પછી 2 વર્ષનો અભ્યાસક્રમ પૂરો કર્યો હોય તો જ ધોરણ 10ની પરીક્ષામાં બેસવા દેવામાં આવે છે. તે વિદ્યાર્થી જે તે ધોરણમાં ઓછામાં ઓછી 75% હાજરી હોવી જરૂરી છે. કાર્ય અનુભવ, કલા શિક્ષણ, સ્વાસ્થ્ય તેમજ વ્યાયામ શિક્ષણમાંથી દાક્તરી પ્રમાણપત્રને આધારે હાજરીમાંથી તેમને મુક્તિ મળી શકે છે. જો કોઈ વિદ્યાર્થીની વર્ષ દરમિયાનની હાજરી ઘટે તો શાળાના આચાર્ય બોર્ડના ચેરમેનને તે અંગેની ભલામણ કરી શકશે. બોર્ડના ચેરમેન 10મા ધોરણ કે 12મા ધોરણમાં 15% જેટલી હાજરી માફ કરી શકે છે. આમ છતાં તે વિદ્યાર્થીની 60% હાજરી હોવી જરૂરી છે. એઇડ્સ, ટીબી જેવા રોગોને ધ્યાનમાં રાખીને તબીબી પ્રમાણપત્રને આધારે આ સંજોગોમાં નિર્ણયો છે એ લેવામાં આવે છે. ખાનગી ઉમેદવાર. CBSEની પરીક્ષામાં નીચેના પ્રકારના ખાનગી ઉમેદવારો ધોરણ 10 કે 12ની પરીક્ષામાં બેસી શકે છે. જે વિદ્યાર્થીઓ અનઉત્તીર્ણ થયા હોય, બોર્ડની સંલગ્ન શાળાઓમાં શિક્ષક તરીકે નોકરી કરતા હોય, દિલ્હીના કેન્દ્ર શાસિત પ્રદેશોમાં નિવાસ કરતી મહિલાઓ, જેમણે યોગ્ય માર્ગદર્શન નીચે અભ્યાસ કર્યો હોય, જેઓ નિયમિત શાળામાં અભ્યાસ કરવા માટે આવી શકતા ન હોય, એવી મહિલાઓ કે જેણે ધોરણ 9માં કેન્દ્રીય શાળાઓ છોડી દીધી હોય અથવા તો વહેલી શાળા છોડી દીધી હોય. ધોરણ 10માં બેસવાની છૂટ એટલે કે ધોરણ 10માં નિયમિત રીતે પૂરું કર્યું હોય તેના કરતાં 1 વર્ષ પહેલાં પરીક્ષામાં બેસવાની છૂટ મળે. વિકલાંગતાના પ્રમાણપત્રને આધારે પરીક્ષામાં બેસવાની છૂટ મળી શકે છે. જે તે વિદ્યાર્થી એકવાર પરીક્ષામાં અનઉત્તીર્ણ થયા હોય તેઓ પરીક્ષામાં બેસી શકે છે. ખાનગી ઉમેદવાર જે તે પ્રવર્તમાન અભ્યાસક્રમ પ્રમાણે પરીક્ષા આપવાની રહેશે. પરીક્ષણ અને પાસ થવાના ધોરણ. ધોરણ 9 સુધીની પરીક્ષાઓ શાળા કક્ષાએ લેવાય છે. બોર્ડ ધોરણ 10ની પરીક્ષાઓ લે છે. બોર્ડે નક્કી કરેલા અભ્યાસક્રમ મુજબ ધોરણ 10ની પરીક્ષા લેવામાં આવશે. પરીક્ષામાં કુલ ગુણ આપવામાં આવશે નહીં. અલગ અલગ વિષયના માર્ક ગ્રેડ પ્રમાણે આપવામાં આવશે. બાહ્ય પરીક્ષાના માર્ક આંતરિક સિવાય ગ્રેડ સાથે આપવામાં આવશે નહીં. આંતરિક મૂલ્યાંકનમાં માત્ર ગ્રેડ આપવામાં આવશે. જાહેર પરીક્ષામાં ABCD અને E પ્રમાણે 9 પોઈન્ટ સ્કેલ પર ગ્રેડ આપવામાં આવશે. જ્યારે આંતરિક પરીક્ષામાં ડ્રાઈવ પોઈન્ટ ગ્રેડ આપવામાં આવશે. ગુણાંક પરથી ગ્રેડ નક્કી કરવામાં આવશે. આંતરિક ગ્રેડ શાળા આપે છે. માધ્યમિક શાળાઓમાં ઉત્તીર્ણ થવાનું ધોરણ 33%નું છે. 33% ગુણ ન મળ્યા હોય તેમને ગ્રેડ E આપવામાં આવે છે. મેરિટ સર્ટિફિકેટ. દરેક વિષયમાં કુલ 0થી 1% વિદ્યાર્થીઓને ગુણવત્તાનું પ્રમાણપત્ર એનાયત કરવામાં આવશે. જે વિષયમાં 1000થી ઓછા વિદ્યાર્થીઓ હશે તે વિષયમાં આવું ગુણવત્તાનું પ્રમાણપત્ર આપવામાં આવશે નહીં. સરખા ગુણવાળા બધા વિદ્યાર્થીઓને મેરિટ પ્રમાણપત્ર આપવામાં આવશે. આંતરિક ગુણાંકન. નીચેના વિષયોમાં શાળા દ્વારા ગ્રેડિંગ ABCD E પ્રમાણે આંતરિક ગુણાંકન આપવામાં આવશે. નીચેના વિષયોમાં શાળા આંતરિક ગુણાંકન આપશે: કાર્ય અનુભવ, કલા શિક્ષણ, સ્વાસ્થ્ય અને વ્યાયામ શિક્ષણ. સંગ્રહિત પ્રમાણપત્ર પરથી આંતરિક ગુણાંકન આપવામાં આવશે. અભ્યાસક્રમ. ધોરણ 10માં નીચેના વિષયનું શિક્ષણ લેવાનું રહેશે: ગમે તે 2 ભાષાઓ, ગણિત, વિજ્ઞાન અને ટેકનોલોજી, સમાજ વિદ્યા, પૂર્વ વ્યાવસાયિક શિક્ષણનો કાર્ય અનુભવ,
કલા શિક્ષણ, શારીરિક શિક્ષણ અને સ્વાસ્થ્ય શિક્ષણ. આ ઉપરાંત વિદ્યાર્થીઓ ફરજિયાત 2 ભાષાઓ ઉપરાંત વૈકલ્પિક વિષય તરીકે એક ભાષા અથવા કોમર્સ, પેઇન્ટિંગ, સંગીત, હોમ સાયન્સ, ઇન્ફોર્મેશન ટેકનોલોજી વગેરે જેવા વિષયોમાંથી કોઈ એક વિષયને પસંદ કરી શકશે. આવી શાળાઓનું શિક્ષણનું માધ્યમ અંગ્રેજી કે હિન્દી રાખવામાં આવ્યું છે. યુનિટ 3.3 ICSE બોર્ડ. આ બોર્ડનું પૂરું નામ ઇન્ડિયન સર્ટિફિકેટ ફોર સેકન્ડરી એજ્યુકેશન. રજિસ્ટર ઓફિસ કાઉન્સેલિંગ ફોર ધ ઇન્ડિયન સ્કૂલ સર્ટિફિકેટ એક્ઝામિનેશન, પ્રગતિ હાઉસ, 3rd ફ્લોર, 4748 નહેરુ પેલેસ. આ બોર્ડની હેડ ઓફિસ કાઉન્સેલિંગ ફોર ધ ઇન્ડિયન સ્કૂલ સર્ટિફિકેટ P3536 સેક્ટર 6 પુષ્પવિહાર, હયાતે, ન્યૂ દિલ્હી. આ બોર્ડના ચેરમેન જોશે અકાયરા હતા, પરંતુ હાલના આ બોર્ડના ચેરમેન ડૉક્ટર જી એમ્યુનિયલ છે. ICSE બોર્ડ આંતરરાષ્ટ્રીય કક્ષાનું બોર્ડ છે. આ બોર્ડ ભારતની માધ્યમિક શાળાઓને પણ જોડાણ આપે છે. ગુજરાતમાં પણ થોડીક માધ્યમિક શાળાઓ આ બોર્ડ સાથે સંલગ્ન છે. આ બોર્ડ વિશિષ્ટ પ્રકારનો અને અલગ અભ્યાસક્રમ ધરાવે છે. આ બોર્ડમાં ધોરણ 9થી વિષય પસંદગીની તકો છે એ મળે છે. આ બોર્ડ સાથે સંલગ્ન શાળાઓમાં ગણિત અને વિજ્ઞાન જેવા વિષયો ફરજિયાત હોતા નથી. આ બોર્ડને સંલગ્ન માધ્યમિક શાળાઓ પ્રોજેક્ટને વિશેષ મહત્ત્વ આપે છે. ખાસ કરીને આ બોર્ડ વિદ્યાર્થીની માત્ર વિદ્યાકીય વિકાસની સાથે સર્વદેશીય વિકાસ પર ભાર મૂકે છે. આ બોર્ડની સ્થાપના કેમ્બ્રિજ યુનિવર્સિટીની લોકલ એક્ઝામિનેશન સિન્ડિકેટ દ્વારા થઈ. આ બોર્ડનો અભ્યાસક્રમ પ્રથમ જૂથ, દ્વિતીય જૂથ અને તૃતીય જૂથ એમ 3 જૂથોમાં વિભાજિત થયેલું છે. અભ્યાસક્રમના 3 જૂથોને જોતા પ્રથમ જૂથમાં અંગ્રેજી, ઇતિહાસ, ભૂગોળ, નાગરિકશાસ્ત્ર અને ભારતીય ભાષાનો સમાવેશ થાય છે. દ્વિતીય જૂથમાં ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ, કમ્પ્યુટર, ખેતી વિજ્ઞાન, અર્થશાસ્ત્ર અને આધુનિક ભાષાનો સમાવેશ થાય છે. ત્રીજા જૂથમાં કમ્પ્યુટર એપ્લિકેશન, આર્થિક વ્યાપાર, કલા, ગૃહ વિજ્ઞાન, પાકશાસ્ત્ર, ફેશન ડિઝાઇનિંગ, શારીરિક શિક્ષણ, યોગા અને તકનીકી ડ્રોઈંગનો સમાવેશ કરવામાં આવેલ છે. આ બોર્ડને સંલગ્ન માધ્યમિક શાળાઓ અંગ્રેજી માધ્યમની હોય છે, તેમજ આ બોર્ડમાં લેવાતી પરીક્ષાઓ અંગ્રેજી ભાષામાં યોજાય છે. ICSE બોર્ડ એ બિનસરકારી તેમજ ખાનગી બોર્ડ છે, જે એક સ્વાયત્ત સંસ્થા છે.